હું આવ્યો છું અત્યારે ટ્યુબ કોર્ટયાર્ડ રેસ્ટોરન્ટમાં, જે 5 વર્ષ જૂની આ રેસ્ટોરન્ટ છે અને રાજકોટ તો ઠીક પૂરા ગુજરાતમાં આમના જેવો કોન્સેપ્ટ ક્યાંય બીજે જોવા નહીં મળે. તમે અહીંયા ઓર્ડર દેવો હોય ને તો એક બેલ મારો ને એટલે વેઇટર આવે. આવો વિચાર કેવી રીતે આવ્યો હતો સાહેબ? એકચ્યુઅલમાં થોડુંક ડિફરન્ટ આપવાની અને કોઈ પણ ફેમિલી આવે ને એને પ્રાઇવેસી મળશે. જી જી સાહેબ, આ કઈ સબ્જી બને છે? દાવતે પનીર સ્પેશિયલ. આ આપણું અહીંનું સ્પેશિયલ સ્પેશિયલ. અચ્છા. તમે જ્યારે રોટી માગો ત્યારે મારા રેસ્ટોરન્ટની અંદર ઘઉંના લોટની રોટી બનીને મળશે. તાંદુરી રોટીમાં મેંદાના લોટની રોટી નહીં મળે. એમ? હું એમનો રેગ્યુલર કસ્ટમર છું. આમનું ફૂડ મને ખરેખર ઓલરેડી બહુ પસંદ છે. એકદમ ક્લાસી ટેસ્ટ લાગે છે અને ઓલ ઓવર જે કાંઈ બી ફૂડ અહીંયા તમે ખાશો ને તો એક સારા રેસ્ટોરન્ટમાં ખાતા હોય ને એ ફીલ તમને અહીંયા 100% મળશે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે રાજકોટ સિટીમાં. હું આવ્યો છું અત્યારે રાજકોટના નવા રિંગ રોડ ઉપર ડિલાઇટ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ બાજુમાં ટ્યુબ કોર્ટયાર્ડ રેસ્ટોરન્ટમાં, જે 5 વર્ષ જૂની આ રેસ્ટોરન્ટ છે અને રાજકોટ તો ઠીક પૂરા ગુજરાતમાં આમના જેવો કોન્સેપ્ટ ક્યાંય બીજે જોવા નહીં મળે. આ જગ્યાએ ટ્યુબ યાર્ડ બનાવવામાં આવેલા છે, મતલબ કે એક નાનકડા એક રૂમ જેવું બનાવ્યું છે જે ટ્રાન્સપરન્ટ છે. ફેમિલી સાથે તમે એન્જોય કરી શકો અને કોઈ જાતનું ડિસ્ટર્બન્સ તમને ન મળે એવી મસ્ત જગ્યા આ લોકોએ બનાવેલી છે. આખી પ્રીમાઇસીસનું તમને ડ્રોન શૂટમાં હું દેખાડીશ કે કેવી મસ્ત લાગે છે અને રાતના સમયે તો ખરેખર વધારે મજા આવશે. હવે ખાલી આ કોન્સેપ્ટ મેઇન નથી, આ જગ્યાનું ફૂડ એટલું જ પ્રખ્યાત છે. ફાસ્ટ ફૂડ મળે છે, કોન્ટિનેન્ટલ મળે છે, એ સિવાય પંજાબી, ચાઇનીઝ, એના માટે ખાસું આ ફેમસ રેસ્ટોરન્ટ છે. અને આ જગ્યાની મેઇન જે હાઇલાઇટ તમને કહું ને, તમે અહીંયા ઓર્ડર દેવો હોય ને તો એક બેલ મારો ને એટલે વેઇટર આવે. તમારા રૂમની અંદર સ્પેશિયલ પર્સનલ એસી આપવામાં આવ્યા છે. આખી પ્રીમાઇસીસ તમને અંદર જઈને બતાવીશ, તમને ક્યાંય બીજે આવી જગ્યા જોવા નહીં મળે. અંદર ઓનરને મળીએ અને પ્રીમાઇસીસ તમને બતાવીએ અને પછી આગળ ટેસ્ટ કરીને તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. અંદર એન્ટર થાવ ને એટલે સરસ મજાની આ એન્ટ્રી પહેલાં આવે છે. બહુ સમય પહેલાં હું આવેલો હતો, તમને જો ફોટો મળશે તો હું અહીંયા બતાવીશ તમને. અંદર આવો એટલે અહીંયા ગાર્ડન તમને પહેલાં જોવા મળશે. સરસ મજાનું વાતાવરણ, અહીંનું એમ્બિયન્સ તમને જોવા મળશે. અહીંથી ટ્યુબ યાર્ડ બધા શરૂ થઈ જાય છે, સાઇઝ પ્રમાણે અલગ અલગ હોય છે. આગળ જઈને આપણે પહેલાં ઓનરને મળીએ, પછી તમને બધી માહિતી આપું ડિટેલમાં. કેમ છો સાહેબ? બસ એકદમ મજામાં. સાહેબ તમારું નામ જણાવી દો ને. ચાવડા દિવ્યેશ નાનજીભાઈ. અને હવે પરફેક્ટ લોકેશન શું કહેવાય સાહેબ? એક્ઝેક્ટ નવો 150 ફૂટ રિંગ રોડ, ડિલાઇટ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ બાજુમાં. ઓકે. અને 5 વર્ષ જેવું તો થઈ ગયું ને આપણે? 5 વર્ષ થયા. સાહેબ આ કોન્સેપ્ટ બીજે ક્યાંય હશે? આખા ગુજરાતમાં ફર્સ્ટ કોન્સેપ્ટ અમારો છે. આવો વિચાર કેવી રીતે આવ્યો હતો સાહેબ? એકચ્યુઅલમાં થોડુંક ડિફરન્ટ આપવાની અને બધાને સૌથી મોટી વસ્તુ એ છે કે કોઈ પણ ફેમિલી આવે ને એને પ્રાઇવેસી મળશે, કે જેની કારણે એ લોકો જમતા હોય ને ત્યારે બીજા રેસ્ટોરન્ટમાં શું હોય, ડિસ્ટર્બ થાય, બાજુમાં બીજી પબ્લિક બેઠી હોય. આપણે ત્યાં એવું છે કે ટ્યુબની અંદર એ જ ફેમિલી એટલે બીજું ડિસ્ટર્બ નહીં થાય. સૌથી મોટું આ વસ્તુ. હું ઘણી વાર બહાર જમવા જતો તો હું ડિસ્ટર્બ થતો આપણા ફેમિલી યારે, જ્યારે અહીંયા એ વસ્તુ ક્યારેય નહીં બને. જી જી. હવે આ જે કોટેજ જેવું બનાવેલું છે આને શું કહેવાય આપણે એકચ્યુઅલમાં? આને કોર્ટયાર્ડ એટલે કોર્ટયાર્ડ. તો અંદાજે કેટલા છે આ? મારી પાસે નાના 12 છે અને મોટા 2 છે. એટલે કેટલા મેમ્બરની કેપેસિટી? નાનામાં 8ની કેપેસિટી આવે અને મોટામાં 20ની કેપેસિટી આવશે. ઓકે. અને આપણું ફૂડમાં સૌથી વધારે શું પ્રખ્યાત છે? અત્યારે મારું સિઝલર સૌથી સારામાં સારું છે, ચીઝ નાઇન સૌથી વધુ પ્રખ્યાત છે, પનીર લવાબદાર પ્રખ્યાત છે. ઓકે. હવે પંજાબી આપણે મેઇન આપણે ટેસ્ટ કરવાના જી. ચાઇનીઝ ને એવું રાખીએ? હાજી હાજી. ચાઇનીઝ પણ છે? ચાઇનીઝ છે, પછી પીઝા અવેલેબલ છે, ફાસ્ટ ફૂડ બી. હા, ફાસ્ટ ફૂડ બી અવેલેબલ. ઓકે. નાનું મોટું ફંક્શન કરવું હોય તો એક અહીંયા પ્રીમાઇસીસ છે એવડી. હવે સાહેબ તમારી પરમિશન હોય તો એકવાર કિચનમાં વિઝિટ કરાવીએ. મોસ્ટ વેલકમ. થેન્ક યુ સાહેબ. આ કઈ સબ્જી બને છે? દાવતે પનીર સ્પેશિયલ. આ આપણું અહીંનું સ્પેશિયલ? અચ્છા. સાહેબ અહીંયા હાજીનો મોટો નાખતા હોય તો આપણામાં નો નાખતા? હાજીનો મોટો અને કલર કે કોઈ પણ એસેન્સનો કોઈ પણ જાતનો ઉપયોગ કરવામાં આવતો જ નથી. અચ્છા. અને આપણે ઓનલી ફોર અમૂલનો ચીઝ ને બટર વાપરી છે. ઓકે. પ્રોડક્ટ બધી હાઈ બધી. આ શું ચીઝ નાન બને છે? હા, આ ચીઝ નાન બને છે. એટલે અંદર ચીઝ આખું સ્ટફિંગ કરીને આપવામાં આવશે. આ રોટી બનાવવામાં આવે છે. તમે જ્યારે રોટી માગો ત્યારે મારા રેસ્ટોરન્ટની અંદર ઘઉંના લોટની રોટી બનીને મળશે. તાંદુરી રોટીમાં
મેંદાના લોટની રોટી નહીં મળે. એમ? હા, આ સૌથી ડિફરન્સ છે. પછી આ નાનની મંગાવી? હા, તો એ બધું મેંદા આવે. ઓકે, રોટી ગયો તો ઘઉંના લોટ. હા, ઘઉંના લોટ. વાહ રે વાહ. આ સ્ટાર્ટરમાં આજે મારું પેટ ભરાઈ જવાનું છે. બસ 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 ભાઈ બસ. સાહેબે સિઝલર આપી દીધું છે, લઝાનિયા, મેઇન કોર્સમાં ચીઝ નાન, રેગ્યુલર ઘઉંની જે રોટી છે એ મંગાવી છે, દાલ તડકા ને જીરા રાઈસ એ પણ મૂકી દીધા છે, ફાસ્ટફૂડમાં એક પિઝા રાખ્યા છે. એટલે શું છે કે ઘણીવાર લોકોનો પ્રેમ હોય કે ભાઈ તમે આવ્યા છો તો મહેમાનગતિ કરીએ, પણ એકચ્યુઅલમાં હું એમનો રેગ્યુલર કસ્ટમર છું. આમનું ફૂડ મને ખરેખર ઓલરેડી બહુ પસંદ છે. વિડીયો લેન્ધી નો થઈ જાય ને હું બનતી ટ્રાય કરીશ. ફટાફટ એક સ્પૂન લઈ મેઇન કોર્સ ઉપર ફટાફટ આવી અને તમને માહિતી આપી દઉં. દરેક કેટેગરીના લોકો માટે અહીંયા બધું ફૂડ છે. આ લઝાનિયા ને સિઝલર ને એ ખાવા માટે ઘણા બધા લોકો આવતા હોય. અને મેઇન તો શું છે, પ્રીમાઇસીસ આટલી સરસ છે, પ્રાઇવસી તમને એટલી મળે છે, ટેસ્ટ ખરેખર આનો બહુ સારો છે. કટલેસ છે, પનીરમાં સ્ટાર્ટર છે. આ બધી વસ્તુઓ એવી છે ફેમિલી સાથે આવ્યા ને ત્યારે આ બધું આટલું મંગાવ્યું હોય ને તો બધી વસ્તુઓ તમે એન્જોય કરી શકો. હું તો આમાં એક વસ્તુ ટ્રાય કરું ને તો પેટ ભરાઈ જશે. ભાઈનો પ્રેમ છે. સ્ટાર્ટર ખરેખર બહુ સરસ છે. ઓલ ઓવર અનુભવ આપણો તો અહીંયા હંમેશા માટે સારો જ રહ્યો છે. તો જ હું અહીંયા વિડીયો બનાવવા આવ્યો છું. ઘણીવાર ઘણા લોકો એવું પૂછતા હોય અથવા કહેતા હોય કે ભાઈ તમે હંમેશા કેમ બધી જગ્યાએ સારું જ કહો છો, પણ અમારી સિલેક્ટેડ જગ્યા હોય અને સારી હોય ત્યાં જ અમે જતા હોય ને જે જગ્યાએ ન જવા જેવું હોય, કાંઈક ખરાબ અનુભવ રહ્યો હોય તે અમે બને ત્યાં સુધી પબ્લિક નથી કરતા વિડીયોના, જેથી કરીને રોંગ ઇમ્પ્રેશન એમની ન પડે એના માટે. ઓલ ઓવર સ્ટાર્ટર ખરેખર બહુ સારું રહ્યું. મેઇન કોર્સ માટે આપણે એમને સર્વિંગ માટે બોલાવી લઈએ. ઇન્સ્ટાગ્રામ ઉપર @drive_ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે. સૌથી પહેલાં રીલ શૂટ કરતા હોય. ચીઝ નાન અમે ખાઈ લીધી છે, પંજાબી સબ્જી છે. આ જોઈ લ્યો એમની ચીઝ નાન. અને હંમેશા અમે જે કાંઈ બી ફૂડ મંગાવ્યું હોય હું કહેતો જાઉં છું 20-25 મિનિટ અમારે થઈ ગઈ હોય શૂટિંગમાં, પછી અમે ઘણીવાર ટેસ્ટિંગ કરતા હોય ને ટ્રાય કરતા હોય. પણ ફેવરિટ જગ્યામાંથી છે આપણી એક આ અમૂલનું ચીઝ હોય ને એનો ટેસ્ટ બધાને ખ્યાલ જ છે. અને આ ચીઝ નાનની અંદર એ ફ્લેવર તમને આવી જ જાય. ચીઝ લવર હોય ને એ માટે ખરેખર બહુ મસ્ત છે. ચીઝને ઉપરથી આપણે ગ્રેટ કરીને નાખતા હોય એની જગ્યાએ અંદર સ્ટફ કરીને આપ્યું છે એટલે વધારે મજા આવે છે. ભાઈએ કીધું આ મેંદાની નથી, ઘઉંની છે. તો એ આટલી ઇઝીલી આટલા ટાઈમ પછી રોટલીનો આવી રીતના પીસ થયો. પનીર છે, અંદર પનીરના પીસ છે, ઘણી બધી વસ્તુ ઉમેરેલી છે, ક્રીમ નાખેલું છે, એકદમ ક્લાસી ટેસ્ટ લાગે છે સબ્જીનો. અને ઓલ ઓવર જે કાંઈ બી ફૂડ અહીંયા તમે ખાશો ને તો કંઈક સારા રેસ્ટોરન્ટમાં ખાતા હોય ને એ ફીલ તમને અહીંયા 100% મળશે કે 3 સ્ટાર 4 સ્ટાર કેટેગરીનું તમે ફૂડ ખાતા હોય તમને ફીલ આવશે. આગળ હવે હું ફૂડની મજા લઉં છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વધુમાં વધુ શેર કરજો. અને રાજકોટમાં રહેતા હોય મેજોરિટી ઘણા લોકોને હવે ખ્યાલ જ હશે આ જગ્યા વિશે. તમે લોકો અહીંયા આવેલા હોય તો કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમને આ જગ્યા કેવી ગમે છે, અહીંનું ફૂડ બી તમને કેવું લાગે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો અને આગળ વિડીયોને શેર કરી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.